ઓકે, નાઉ સી ટેક્સ્ટ વ્યૂ જે છે, ટેક્સ્ટ બોક્સ ઇમેજ લેવાની રહી ગઈ બટ સો ટેક્સ્ટ બોક્સ ની અંદર બે પ્રોપર્ટીઝ એટલે દરેક દરેક ટૂલ ની અંદર બે પ્રોપર્ટીઝ બધામાં કોમન હશે. એક છે હાઈટ અને એક છે વિડ્થ. ઓકે, ઓલવેઝ જ્યારે પણ ટેક્સ્ટ વ્યૂ કે લેબલ કે રેડિયો બટન કે કઈ બી બનાવશો તો one thing will be common between them, that will be one thing will be common, that will be this is text view. Okay, this part atlo. Now first thing, that will be id. Now how to identify a text view? ઓકે, જ્યારે આપણે જાવાનું પ્રોગ્રામિંગ કરતા હોઈશું આને રેફર કેવી રીતે કરીશું આ ટેક્સ્ટ બોક્સને, તો એના માટે આઈડી જોઈશે. તો વી સ્પેસિફાય ધ આઈડી એઝ @+ id / whatever id we like to give it to the text box. ઓકે, જનરલ ટ્રેડિશન એવી રીતના રાખજો કે ઇટ બિગિન્સ વિથ txt username, something like that, so you can identify that it's a text box. Okay, તમને ઈઝી લાગશે કે ભાઈ આ ટેક્સ્ટ બોક્સ છે, આ લેબલ છે, આ રેડિયો બટન છે. ઓકે, યુ કેન આઈડેન્ટિફાઈ ઇટ યુઝિંગ ધ પ્રીફિક્સ વિચ યુ હેવ સ્પેસિફાઈડ ઇન ધ આઈડી. તેનું નામ તમે એ રીતે પાડી શકો છો, txt યુઝર આઈડી, સમથિંગ લાઈક ધેટ. ઓકે, આ બે પ્રોપર્ટીઝ છે એ બધામાં કોમન હશે. કરેક્ટ, ધેટ ઇઝ લેઆઉટ હાઇટ અને વિડ્થ. કરેક્ટ, હાઇટ અને વિડ્થમાં આપણી પાસે બે ઓપ્શન છે. પહેલું ઓપ્શન છે રેપ કન્ટેન્ટ. ઓકે, રેપ કન્ટેન્ટ નો મતલબ એવો થાય છે કે ટેક્સ્ટ બોક્સ ની અંદર જેટલું લખેલું હશે એટલી જ એની અંદર, સપોઝ આપણે અત્યારે હેલો લખીને મૂકીએ છીએ, સ્ટ્રિંગ હેલો, તો હેલોમાં 5 કેરેક્ટર માં એટલી જ વિડ્થ હશે એની, રાઈટ, અને એટલી જ હાઈટ હશે. only that much text blocks will be displayed on the screen. પણ આની જગ્યાએ રેપ કન્ટેન્ટની જગ્યાએ મેચ પેરેન્ટ એવું લખીએ અહીંયા આગળ, તો મેચ પેરેન્ટ નો મતલબ થાય છે કે સપોઝ ધીસ ઇઝ કોમ્બો બોક્સ એન્ડ ધીસ ઇઝ અ મેચ પેરેન્ટ વ્યૂ. ઓકે, તો મેચ પેરેન્ટમાં શું થશે, પેરેન્ટની એટલે કે જે એન્ડ્રોઈડ ફોનની જે વિડ્થ છે ત્યાં સુધીની વિડ્થ એને મળશે, અને જે ડિફોલ્ટ હાઈટ છે એ એને મળશે. ગોટ ઇટ? જેમ કે આ સબમિટ બટન છે, તો અહીંયા સબમિટ બટન છે, ધેટ ઇઝ મેચ કન્ટેન્ટ. ઓકે, ધીસ આ સબમિટ જેટલું લખ્યું છે એટલું જ બટન બન્યું છે. પણ આની જગ્યાએ મેં લખ્યું હોય રેપ કન્ટ, અરે સોરી, મેચ પેરેન્ટ, તો ઇટ વિલ બી લાઈક ધીસ, લિસ્ટ 1 ઓર મલેશિયા લાઈક ધેટ. એ આખો સ્ક્રીન જેટલો હશે ને એટલું મોટું બટન આવશે, અથવા તો એટલું મોટું ટેક્સ્ટ બોક્સ આવશે, અથવા એટલું મોટું લેબલ આવશે. ક્લિયર? these two things will be for everything. ઓકે, જો અહીંયા છે મેચ પેરેન્ટ, ફર્સ્ટ ઇઝ મેચ પેરેન્ટ, અને બટ આ સ્પિનર કંટ્રોલ છે, રાઈટ. હાઈટ ઇઝ રેપ કન્ટેન્ટ, ધેટ ઇઝ હાઈટ જેટલી ટેક્સ્ટની છે એટલી જ જોઈએ છે. તો લાઈક ધેટ ધીસ વિલ બી ફોર હોલ પેરેન્ટ વ્યૂ. ઓકે, તો અહીંયા આગળ આપણે જે લખીએ છીએ રેપ કન્ટેન્ટ અને રેપ કન્ટેન્ટ, તો આ ટેક્સ્ટ બોક્સ કેટલું બનશે, એની અંદર જે સ્ટ્રિંગ છે એના જેટલું નાનું ટેક્સ્ટ બોક્સ બનશે. કરેક્ટ, પણ રેપ કન્ટેન્ટની જગ્યાએ આપણે લખીશું મેચ પેરેન્ટ. ઓકે, if we write match parent, then it will be the size of the android, width of the android phone application, આખી આખી સ્ક્રીન જેટલી width આવશે એની. ક્લિયર? બે ઓપ્શન્સ છે, કયા કયા? મેચ પેરેન્ટ અને રેપ કન્ટેન્ટ. ઓકે, આ બે ખાસ યાદ રાખજો. ઓકે, ક્લિયર? યાદ રહેશે. હાઈટ અને વિડ્થમાં આપણે આને યુઝ કરીએ છીએ. પહેલું શું? એન્ડ્રોઈડ લેઆઉટ હાઈટ, ધેટ ઇઝ રેપ કન્ટેન્ટ.
or match underscore parent. ઓકે, જનરલી બધા એપ્લિકેશન્સની અંદર મેચ પેરેન્ટ રાખતા હોય છે. અમુક જ કેસીસની અંદર આપણે અમુક સ્પેસિફિક હાઇટ કે વિડ્થ જોતી હોય તો જ આપણે એને રેપ કન્ટેન્ટ કરીએ છીએ, રાઈટ? અધરવાઇઝ વી યુઝ રેપ મેચ પેરેન્ટ. ઓકે, એન્ડ્રોઈડને ટેક્સ્ટ આપવી છે. યુ વોન્ટ ધ ટેક્સ્ટ બોક્સ શુડ હેવ સમ ટેક્સ્ટ, then you will have to write that text in the string.xml file. આપણે જે લાસ્ટ ટાઈમ ડિસ્કસ કર્યું હતું તે કલર, સ્ટ્રિંગ, ડાયમેન્શન્સ, આ જે XML ફાઇલ્સ આપણે બનાવીએ છીએ એની અંદર એની એક એન્ટ્રી કરવી પડશે, કરેક્ટ? તો અહીંયા આગળ એને આઈડેન્ટિફાઈ કેવી રીતે કરીશું? @string. ધેટ મીન્સ ધેટ આ હેલો નામની સ્ટ્રિંગ જે છે that will be in the string.xml file. અને ત્યાં આગળ જે તમે સ્ટ્રિંગ આપી હશે that will be the text of this text box. Okay, and we end the text box here. આ ટેક્સ્ટ વ્યૂ અહીંયા ચાલુ થયું અને આ ટેક્સ્ટ વ્યૂ અહીંયા બંધ થયું, રાઈટ? ડોન્ટ વરી અબાઉટ ધ લેઆઉટ્સ, એ હું તમને છેલ્લે પછી શીખવાડું છું. ઓકે, વી આર કરન્ટલી ફોકસિંગ ઓન ધ views that are GUI elements. ઓકે, આ જ વસ્તુ તમે ખાલી એન્ડ્રોઈડ સ્ટુડિયોમાં ડ્રેગ કરીને મૂકી દેશો તો પણ આવશે, કરેક્ટ? યુ જસ્ટ હેવ ટુ ડ્રેગ ધ એલિમેન્ટ ફ્રોમ ધ એન્ડ્રોઈડ સ્ટુડિયો સ્ક્રીન, જેમ વીબી માં કરતા હતા ને આપણે, આ બાજુ બટનનું ટૂલ બોક્સ એમાંથી ડ્રેગ કરીને અહીંયા મૂકી દેવાનું. પણ પછી એની પ્રોપર્ટી સેટ કરવી હોય તો યુ હેવ ટુ ગો ટુ ધ XML ફાઇલ. ઓકે, એની સ્પેસિફિક પ્રોપર્ટીઝ જોઈતી હોય તો what actually is done behind that we should understand properly. તો આપણે એને પ્રોપરલી એની પ્રોપર્ટીઝ ને બધું સેટ કરી શકીશું. We should get the elements as we require. ઓકે, ક્લિયર? ખ્યાલ આવ્યો? આટલો ટેક્સ્ટ બોક્સ કેવી રીતે બનાવવાનું. હવે ટેક્સ્ટ બોક્સની પ્રોપર્ટીઝ, રાઈટ? વોટ આર ધ પ્રોપર્ટીઝ ઓફ ટેક્સ્ટ બોક્સ? તો ટેક્સ્ટ બોક્સની અંદર, અને આ લખવાનું કઈ જગ્યાએ? વી હેવ ટુ રાઇટ હિયર, કરેક્ટ? અહીંયા લખવાની છે પ્રોપર્ટીઝ. ઓકે, બિફોર ધ ટેક્સ્ટ વ્યૂ એન્ડ્સ. આપણે ટેક્સ્ટ વ્યૂને બંધ કરીએ એ પહેલા અહીંયા બધી પ્રોપર્ટીઝ, ટેક્સ્ટ બોક્સની જેટલી બી પ્રોપર્ટીઝ આપણે જોતી હોય that we have to write here. ઓકે, બરોબર? હવે કઈ કઈ પ્રોપર્ટીઝ છે ટેક્સ્ટ બોક્સની? ટેક્સ્ટ બોક્સની પહેલા તો ટેક્સ્ટ સાઇઝ, કરેક્ટ? વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ધ ટેક્સ્ટ? ધીસ ઓલ આર ઇન DP, right? Pixels. Android text style, bold, italic, or if you want two things, suppose you want bold as well as italics, then we will have a pipe sign in between. Okay, typeface is Arial or Times New Roman, whatever you want. Okay, width, that is text views width, એ હમણાં આપણે જોયું, right? Text color, whatever color you want. પાસવર્ડ, ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ, કરેક્ટ? કારણ કે તમે એપ્લિકેશન બનાવશો તો આ તમને જોઈશે, કરેક્ટ? વોટ એવર કેરેક્ટર્સ યુ વોન્ટ ટુ ડિસ્પ્લે, or you can have a dot, whatever want, you can have a password character here. Maximum height and maximum length, right? This is important. હાઇટ ની બહુ જરૂર નથી પડતી, પણ લેન્થ ની વધારે જરૂર પડે. કારણ કે આપણે સપોઝ પાસવર્ડ નું ફિલ્ડ બનાવતા હોય તો we want that there should be only 10 characters, or you can have only 11 characters in the password. So you can specify the length of the text box. એનાથી આગળ નહીં લખી શકે, રાઈટ? મેક્સિમમ લાઇન્સ ટોલ એ બી આપણે બહુ જરૂર નથી પડતી. જ્યારે એડ્રેસ કે એવું કંઈ આપણે એને બનાવવું હોય મલ્ટી લાઇન, then you can use this max lines. ઓકે, પછી મેક્સ વિડ્થ, ટેક્સ્ટ બોક્સની વિડ્થ આપણે ચેન્જ કરી શકીએ છીએ. મિનિમમ હાઇટ, મિનિમમ લાઇન્સ, મિનિમમ વિડ્થ, all these are properties of text box. Okay, this you can do it one by one and check what happens to the text box. Okay,
Now the main thing comes now. We have designed this in the XML file. આ આપણે ક્યાં બનાવીએ છીએ? XML ફાઇલમાં બનાવીએ છીએ. Now how to access this text box in the Java file? How to access this XML text box in the Java file? So here what we have to do is, in our activity on create function, this everybody knows now. These two things we have to write every time. Okay, this super dot on create saved instance, that is already written there. This is set content view r dot layout dot, this activity main is the name of our XML file. Okay, this is our XML file. Clear? So this activity main contains all our elements, and set content view will display આપણી સપોઝ એક્ટિવિટી છે, આપણા મોબાઈલ સ્ક્રીન ઉપર જે એક્ટિવિટી દેખાવાની છે એની ઉપર, this is our mobile screen, right? We have designed our XML file, so content of that XML file will be displayed on our screen. This is our XML file, correct? The content, we want that this XML file should be displayed when this activity loads. Okay, you can change this XML file, then the screen will be different. Okay, તમે XML file change કરી દેશો, બીજી તમારી પાસે બીજી XML file છે, correct? If you replace this XML file with another, then it will be displayed on that particular screen. Okay, so this is the part where you can change the XML file. Got it? Clear? Now on this XML file we have created a button, sorry, text box. We have created a text box. Then how we will be identifying that particular text box? Then here r is the file which is automatically generated. Okay, r dot id dot, here the id which we had given in the XML file, this id, correct? This is the, that's why we have to specify the id to the text view. Okay, just a second. Okay, okay, so this id text r dot id dot text view id, this comes into the picture. That id we had given over here. The XML file માં id આપ્યું હતું, that automatically is generated in the r file. વચ્ચે કઈ ફાઇલ આવશે? That is r.java. r.java. ડિજિટલ હેન્ડરાઇટિંગ બહુ ખરાબ છે પણ ચાલશે, right? So text view id goes to the r.java file, and from r.java file we access it in the Java file. Okay, using r.id.textViewId. Okay, એ જ્યાં આગળ બટન ટેક્સ્ટ વ્યૂ ની જે આઈડી આપી હતી એ આઈડી આપણે અહીંયા આગળ યુઝ કરીશું. એના માટેનું ફંક્શન છે find view by id. ઓકે, find view by id. કયું જોઈએ છે? કયો વ્યૂ જોઈએ છે? ટેક્સ્ટ વ્યૂ જોઈએ છે, બરોબર? તો અહીંયા લખીશું r.id.textView નો id. So find view by id will find your text box.
Okay, now we want to convert it into the Java text box, correct? But these two things are different now. The Java text box is a class in Java, and this is a XML file which we are reading out. So what we have to do is we have to typecast it to the Java text view. Okay, now this typecasting helps us to convert the text box which we have created in the XML file into our final text view name. Got it? This is very important. આ સમજવું સૌથી વધારે important છે. Correct? Final text view. Now this text view is the class of Java that you have to import there. Okay, so final text view, this is our hello text view, that is our object, right? We have created the text view object of Java. How we got this object is typecasting the text view of find view by id of this XML file using the r.java file. Correct? R.java file is read from the XML ફાઇલ જે આપણે પહેલા બનાવેલી છે એ XML ફાઇલ ઉપરથી અહીંયાથી આ XML ફાઇલમાંથી આ જે આઈડી છે અહીંયા r.java માં પાસ થશે અને r.java ફાઇલમાંથી એ XML ફાઇલમાંથી રીડ કરીને આપણે we are getting the r.id.text view. Sorry, I'm out. Okay. Okay, r.id.text view id. So it is typecasted as text view, and we get the object as final text view, hello text view, that is our object. Okay, now we have hello text view as our, now we have hello text view. આ આપણો object બની ગયો. Now this is our Java text box, right? Now we can apply all the properties of Java to hello text view. Correct? તો hello text view, sorry, અહીંયા આગળ hello text view એવું આખું આવશે. Hello text view dot set text color, hello text view dot set text, you can have text also. Okay, આ બધું આપણે સેટ કરી શકીએ છીએ. Now these are the Java methods using that. Correct? Using strings in Java, you have to use the string.xml file. Okay, આ જે r.string.user greeting એ આવ્યું ને એ ક્યાંથી આવ્યું? That will be from string.xml file. અને આ જે r.id.text view આવ્યું, that will be from our XML file. Activity main જે XML file બનાવીને એની અંદરથી આવશે. અને r.string.user greeting, that will be from string.xml which we have created in the values folder. Okay, so this is how the text box works in Android. આવડે? Easy છે? આ પાક્કું આવડવું જોઈએ, બીજું કશું નહીં આવડે તો ચાલશે. યસ સર તમે એન્ડ્રોઈડ સ્ટુડિયોમાં પ્રોગ્રામ કરીને બતાવશો કે? હા હા બતાવીશ. એપ્સ બનેલી છે બધી, એ બધી કેવી રીતે વર્ક, પણ એકવાર તમે આ શીખી જાઓ ને તો મને વધારે ઈઝી લાગશે બધું, કારણ કે બધા અલગ અલગ ટૂલ્સ છે એમાં. મારે એ રીતે કેવું તમે એમાં જ શીખવાડો ને, આની કરતા. આ તમારે થિયરી બી લખવાની છે, આનું પ્રેક્ટિકલ નથી. તો આવડવું જોઈએ ને તમને. હમણાં ઇન્ટરનલ એક્ઝામમાં તો થિયરીના પેપરમાં આ સબ્જેક્ટ હશે ને? હા, થિયરી એટલે આનો તમારે થિયરી ક્વેશ્ચન્સ હશે એના. હાઉ ટુ એક્સેસ ટેક્સ્ટ બોક્સ, હાઉ ટુ ક્રિએટ અ ટેક્સ્ટ બોક્સ ઇન એન્ડ્રોઈડ, એવી રીતના હશે. એટલે આ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર? એના પ્રેક્ટિકલ્સ આના પ્રેક્ટિકલ્સ છે નહીં, યુનિવર્સિટીના પ્રેક્ટિકલ્સ નથી, પણ હું તમને કરાવીશ, કારણ કે એના વગર આવડે નહીં. કહેવાનો મતલબ કેવો છે, આ કેવું ફીલ થાય છે અમને ખબર. તમે એમ કહો છો કે હાથ આમ કરવાનો, પગ આમ કરવાનું તો તરાય, પણ તરીને બતાવો તો અમને ખબર પડે ને કેમ તરાય.
પણ તમારે તરવાની પરીક્ષા નથી આપવાની, તમારે કેવી રીતે તરાય એની પરીક્ષા આપવાની છે. હું તમને બતાવીશ, આઈ વિલ ડુ ધ પ્રેક્ટિકલ્સ 100%. એનું પ્રેક્ટિકલી તો બતાવવું જ પડશે, પણ એકવાર સમજી લો કેવી રીતે ટેક્સ્ટ બોક્સ યુઝ થાય. હું તમને એક આખી એપ કેવી રીતે વર્ક કરે એ આખી બતાવીશ, આપણી પાસે છે જ એની એપ્લિકેશન્સ. But this is important, how the text box works, how the XML file is read, કેવી રીતે આ વસ્તુ કેવી રીતે આવે છે. હું આ તમને એન્ડ્રોઈડ સ્ટુડિયોમાં લખીને બતાવી દઉં, પણ તમને શું ખબર પડશે, બરોબર? આની આ જ વસ્તુ મારે એન્ડ્રોઈડ સ્ટુડિયોમાં લખવાની છે. ચાલો લખીએ, કે આમાં છે કે નહીં પેલા એ જોવું પડશે. ઓકે, આ દેખાય છે તમને સ્ક્રીન? યસ સર. હા દેખાય છે ને? ઓકે ચલો. નાઉ ફોર એક્ઝામ્પલ, અહીંયા આગળ તમારી પાસે અલગ અલગ ઓબ્જેક્ટ્સ છે. ઓકે, આ ટેક્સ્ટ બોક્સ છે. વી વિલ ડ્રેગ ઇટ એન્ડ પુટ અ ટેક્સ્ટ બોક્સ ઓવર હિયર. ઓકે, હવે આ ટેક્સ્ટ બોક્સની પ્રોપર્ટી સેટ કરવી હોય ને, તો યુ કેન આઈધર સેટ ફ્રોમ ધીસ, રાઈટ, ઓર યુ કેન ગો ટુ અવર XML ફાઇલ. ઓકે, આપણી XML ફાઇલમાંથી પણ તમે ચેન્જ કરી શકો છો અને અહીંયાથી પણ ચેન્જ કરી શકો છો. ઓકે, for example, we want to change the properties from here: wrap content, match parent, visibility, invisible, right? You can do this over here. Now we have a text box over here. Okay, જેનું નામ છે text view. You can change from here. એનું ID અત્યારે આપ્યું છે text view. આપણે એને નામ આપીએ text view underscore 1 for example. Okay, we want to change this, and now see, we want to access this text view એટલે text box, બરોબર? એને જાવાની ફાઇલમાંથી આપણે એક્સેસ કરવું છે. ઓકે, we want to access this from our java file. તો શું કરીશું? we will go to our java file, right? In here આ બટન્સ માટે છે. ઓકે, after set content view you can add this. Okay, here what we have to do is we want to access the text box which we have created in our activity main. Okay, so here the name of the XML file is activity main, and here we should use, અહીંયા તમે કરશો ને, right, r.layout. You will get a list of all the XML file which you have created. બરોબર? જેટલી XML ફાઇલ તમે બનાવી હશે એ બધી XML ફાઇલ તમને અહીંયા બતાવશે. કરેક્ટ? ફ્રોમ ધેટ યુ હેવ ટુ સિલેક્ટ ધ XML ફાઇલ. આ જે XML ફાઇલ તમે સિલેક્ટ કરશો એ XML ફાઇલ તમને ત્યાં આગળ એક્ટિવિટીમાં બતાવશે. ઓકે, ગોટ ઇટ? હવે આપણે જે ટેક્સ્ટ બોક્સ બનાવવું છે, આ ટેક્સ્ટ બોક્સ આપણે જોઈએ છે, કરેક્ટ? તો આપણે શું કરીશું? ફાઇન્ડ આ જે ઓબ્જેક્ટ છે, we will set over here. Correct? હવે એના માટે ટેક્સ્ટ વ્યૂ ઇમ્પોર્ટ કરવું પડશે. You have to just press alt or enter and it will be imported to your application. Okay, હવે જો અહીંયા આગળ જે બતાવે છે r.hello text, hello text view આપણો ઓબ્જેક્ટ બન્યો. ટેક્સ્ટ વ્યૂ થી આપણે એને ટાઇપકાસ્ટ કરીશું. ફાઇન્ડ વ્યૂ બાય આઈડી.
તો અહીંયા જ્યારે r.id ડોટ કરશો એટલે you will get all the fragments which are created on the XML file. કરેક્ટ? જે પણ વસ્તુ ત્યાં બનેલી છે એ બધી વસ્તુ અહીંયા આપણને બતાવશે. ફ્રોમ ધેટ વી હેવ ટુ સિલેક્ટ. આપણે શું બનાવ્યું હતું? ટેક્સ્ટ વ્યૂ અંડરસ્કોર 1 આપણે નામ આપ્યું હતું એને ટેક્સ્ટ બોક્સને. તો વી હેવ ટુ સિલેક્ટ ટેક્સ્ટ વ્યૂ અંડરસ્કોર 1. ઓકે, પછી એ ટેક્સ્ટ વ્યૂ જે બન્યું એને તમે અલગ અલગ વસ્તુઓ આપી શકો છો. આનું નામ હેલો ટેક્સ્ટ વ્યૂ છે. હેલો ટેક્સ્ટ વ્યૂ. And here you have to import the color. Okay, so when the text box will be displayed, its text color will be red. Okay, આ યુઝર સ્ટ્રિંગ છે. હા, હવે એની ઉપર આપણે સ્ટ્રિંગ સેટ કરવી છે. તો હેલો ટેક્સ્ટ વ્યૂ ડોટ સેટ ટેક્સ્ટ. તો આર ડોટ સ્ટ્રિંગ ડોટ, હવે આ સ્ટ્રિંગ એને મળતી નથી. એનો મતલબ શું થયો? યુ હેવ ટુ ગો ટુ ધ વેલ્યુઝ ફોલ્ડર. ઇન ધેટ યુ હેવ string.xml. ઓકે, તો અહીંયા આગળ જઈને તમારે સ્ટ્રિંગ એડ કરવી પડશે. ઓકે, તો અહીંયા આગળ આ જેવી સ્ટ્રિંગ છે એવી ટાઈપની તમારે બીજી એક સ્ટ્રિંગ અહીંયા એડ કરવી પડશે. એનું નામ શું આપીશું આપણે? what will be the name of that user greeting? Okay, user greeting, that we will be using the name over here. Okay, અને અહીંયા જે ટેક્સ્ટ આપશો એ ટેક્સ્ટ તમને ટેક્સ્ટ બોક્સ ની ઉપર ડિસ્પ્લે થશે. કરેક્ટ? વેલકમ યુઝર ફોર એક્ઝામ્પલ. Okay, whatever string you like and save it. That string, it will be displayed when the user will run this application. This is set at runtime, but it will not be shown to you here. Correct? અહીંયા પણ text view છે જ, but it will not be shown to you at the time of designing because you are setting it from the Java framework. આ જાવાથી, એટલે કે જ્યારે એપ્લિકેશન રન થશે તે વખતે તમને આ દેખાશે. ક્લિયર? ગોટ ઇટ? સમજ પડી? યસ સર. હા, હવે જો આને કમ્પાઇલ ટાઈમમાં કરવું હોય તો એક્ટિવિટી મેઇનમાં જઈ એન્ડ યુ, હવે એની જે છે આ બધી પ્રોપર્ટીઝ તમે અહીંયાથી બધી ચેક કરી શકો છો. આ ઈઝી પડશે તમને. બરાબર? યુ કેન ઓલ્સો ચેન્જ ઇટ ટુ XML ફાઇલ. ઓકે, યુ કેન, આપણે જે હું તમને બતાવતો તો એન્ડ ધીસ ઇઝ અવર ટેક્સ્ટ વ્યૂ કંટ્રોલ. ઓકે, તો એની અંદર પહેલું આવશે આઈડી, પછી વિડ્થ, હાઇટ, ટેક્સ્ટ. ઓકે, હવે આ ટેક્સ્ટ છે, આ ડિફોલ્ટ ટેક્સ્ટ છે, બટ આપણે જે ટેક્સ્ટ જોઈએ છે એ અહીંયા ડિસ્પ્લે કરવી હોય તો આપણે શું કરીશું? @string/user greeting. So these are, we are setting the string at design time. Okay, ખબર પડી? રિફ્રેશિંગ. આને થોડીક વાર લાગશે. ઇટ્સ ઓકે, બટ ઇટ વિલ ડિસ્પ્લે. અહીંયા આગળ જે આપણે ટેક્સ્ટ આપીશું ને એ અહીંયા ટેક્સ્ટ બોક્સમાં ડિસ્પ્લે થશે. ઓકે, ધીસ ઇઝ હાઉ XML ફાઇલ વર્ક્સ. આ જેટલા બી આપણે ટૂલ્સ અહીંયા બનાવ્યું, ફોર એક્ઝામ્પલ આ બટન બનાવ્યું છે તો બટન ઉપર અહીંયા આગળ એને બનાવ્યું છે કે ભાઈ લેઆઉટ, હાઇટ, રેપ કન્ટેન્ટ. રાઈટ? રેપ કન્ટેન્ટ આપ્યું છે એટલે એની સાઈઝ જેટલા બટનની સાઈઝ છે ને એટલી જ આવશે. આની જગ્યાએ વિડ્થ છે આપણે મેચ પેરેન્ટ કરી દઈએ તો એ બટનની જે સિચ્યુએશન છે ને એ આખા બટન જેવી થઈ જશે, છેક સુધીની. અચ્છા, આ ફ્લોટિંગ બટન છે એટલે નહીં થાય. આ અલગ ટાઈપનું બટન છે. પણ if you are creating a simple button and you are having the width as match parent, so it will have the complete size. આખા આના જેટલી સાઈઝ આવશે. જે સ્ક્રીન છે ને એના જેટલી સાઈઝ જેટલું મોટું બટન આવશે. એ આપણે કરીએ છીએ હમણાં. બટનની બીજી બી પ્રોપર્ટીઝ મૂકીએ છીએ. ટેક્સ્ટ બોક્સ ખબર પડી ગઈ બધાને? ઈઝી છે?
એટલે સર આપણે XML ફાઇલમાં જે ટેક્સ્ટ લખી શો થાય, પણ આપણે જાવામાં લખી એમ ને અત્યારે એ રન કરીએ ને આપણે, એ આને રન કરવું પડશે. એ રન કરીશું એટલે ઇમ્યુલેટર રન થશે, એમાં બહુ વાર લાગશે. એક ચાલુ કરીને મૂકી દઈએ આપણે એકવાર, આવું ઇમ્યુલેટર રન થશે. and it will take long time to display, પણ થશે. યુ કેન ડુ ધીસ. તમે જાતે ઇમ્યુલેટર બનાવી શકો છો. આવું ઇમ્યુલેટર બનાવવા માટે શું કરવાનું? હિયર યુ હેવ ટુ ગો ટુ એવીડી મેનેજર. બરાબર, એવીડી મેનેજરમાં જશો ને એટલે તમને અહીંયા આગળ પૂછશે ક્રિએટ અ ન્યૂ વર્ચ્યુઅલ ડિવાઇસ. ઓકે, આ વર્ચ્યુઅલ ડિવાઇસમાં તમને ઓપ્શન આપશે ટીવી માટે બનાવવું છે, ફોન, વેરેબલ ઓએસ, ટેબ્લેટ કે ઓટોમેટિવ એટલે કારની અંદર જે હોય ને એના માટે બનાવવું છે. વી વિલ ક્રિએટ અ ફોન ડિસ્પ્લે. પછી એની અંદર આ જે ગૂગલના અલગ અલગ ફોન્સ આવે છે ને એનું ડિસ્પ્લે મૂકેલું છે. હાઈટ વિડ્થ કેટલી જોઈએ છે, આમાં આ કેટલું જોઈએ છે, કેટલો મોટો ફોન છે, ઓલ ધીસ you can have your own profile also. અહીંયા ન્યૂ હાર્ડવેર પ્રોફાઇલ કરીને યુ કેન ચેન્જ ધ પેરામીટર્સ. તમને જેટલું જોઈતું હોય, સેન્સર્સ કયા કયા જોઈએ છે, કેમેરા કયા જોઈએ છે, રાઈટ, યુ કેન હેવ ઓલ ધીસ થિંગ્સ. પણ એના માટે રેમ થોડીક વધારે જોશે. ઓકે, તમે આમાંથી કોઈ એક સિલેક્ટ કરી અને નેક્સ્ટ કરી પછી તમને પૂછશે કઈ સિસ્ટમ ઇમેજ જોઈએ છે, કઈ ટાઈપનો ફોન બનાવો છે. કરેક્ટ, તો યુ કેન સિલેક્ટ ધ વર્ઝન ઓફ એન્ડ્રોઈડ. કરેક્ટ, અત્યારે આર વર્ઝન મેં સિલેક્ટ કરેલું છે અને એને નેક્સ્ટ કરીને અહીંયા એને નામ આપો જે બી જોઈતું હોય તે. ઓકે, ગ્રાફિક્સની અંદર હાર્ડવેર એક્સિલરેશન એટલે કીબોર્ડથી તમે યુઝ કરવા માંગો છો કે નથી કરવા માંગતા એ અહીંયા યુઝ કરવાનું છે. બરાબર, એન્ડ ધેન યુ ક્લિક ઓન ફિનિશ. ઇટ વિલ ક્રિએટ એન એન્ડ્રોઈડ વર્ચ્યુઅલ ડિવાઇસ. બરાબર, આ એક વર્ચ્યુઅલ ડિવાઇસ ક્રિએટ થશે અને એને પછી તમે અહીંયા રન કરશો ને, આ એક્શનમાં અહીંયા બાજુમાં એક બટન આપેલું છે, એ રન કરશો એટલે એ એન્ડ્રોઈડ વર્ચ્યુઅલ ડિવાઇસ તરીકે રન થશે. આવો એન્ડ્રોઈડ ફોન આખો રન થશે. અરે ઓકે, ડન. એમાં રેમ સફિશિયન્ટ રેમ જોઈશે, એના માટે રેમ નહીં હોય તો બંધ થઈ જશે. એટલે આપણી પછી અહીંયા આગળ તમને લિસ્ટ ઓફ એપ્લિકેશન્સ બતાવશે. કરેક્ટ, તમે જેટલા ઇમ્યુલેટર્સ બનાવ્યા છે ને. હા, બીજી વસ્તુ, તમે આની અંદર તમારો મોબાઈલ ફોન પણ કનેક્ટ કરી શકો છો. કરેક્ટ, તમારે યુએસબી કેબલ હોય ને એ યુએસબી કેબલ થી ફોન કનેક્ટ કરી દેવાનો. ફોન અને ગૂગલના યુએસબી ડ્રાઈવર્સ એ ઇન્સ્ટોલ કરવા પડશે. કરેક્ટ, યુ હેવ ટુ ઇન્સ્ટોલ ગૂગલ યુએસબી ડ્રાઈવર્સ. એટલે તમારો ફોન અહીંયા આગળ તમે જ્યારે તમારો ફોન યુએસબી માં કનેક્ટ કરશો એટલે અહીંયા તમને જે બી ફોન તમારો હશે ને એનું એ અહીંયા આવી જશે, એ તમારે સિલેક્ટ કરી દેવાનો. કરેક્ટ, એ રન કરીને પછી રન પર મોબાઈલ ફોનમાં એ એપ શું કે છે? આ જે તમે કીધું હમણાં મોબાઈલ કનેક્ટ કરવાનું, એ લગભગ એન્ડ્રોઈડ વર્ઝન માટે નહીં? એન્ડ્રોઈડ માટે, એન્ડ્રોઈડ માટે. શું કે છે? સંભળાતું નથી. તું શું કે છે? સર, મારા ખ્યાલથી મેં લાસ્ટ આ કર્યું હતું ત્યારે આમાં એન્ડ્રોઈડ વર્ઝનના હિસાબે આ તમે ન કીધું? એન્ડ્રોઈડ વર્ઝન એને કઈ લેવા દેવા નથી એન્ડ્રોઈડ વર્ઝન જોડે. તમે ઘણી વખત આપણે જે કોમ્પેટેબલ બનાવી એ એન્ડ્રોઈડ વર્ઝનના હિસાબે પણ બનાવતો હોય ને એન્ડ્રોઈડ છોડો. ઓકે, હા હા, એ તમે જ્યારે એપ બનાવશો ને, ચલો આ ચાલુ કર્યું છે તો એ નવેસરથી જ એપ બનાવીએ. બરાબર, લેટ અસ સી ઇટ ફ્રોમ ધ બિગિનિંગ. ત્યાં સુધી એને રન થવા દઈએ. બરાબર, નવી એપ્લિકેશન કેવી રીતે બનાવવાની તમારા લોકોએ રિદ્ધિને થેન્ક યુ કહેવું જોઈએ. ન્યૂ પ્રોજેક્ટ. ઓકે, હું આને પહેલાથી બંધ જ કરી દઉં એટલે તમને આઈ એમ ક્લોઝિંગ ધીસ પ્રોજેક્ટ. ઓકે, પહેલો સ્ક્રીન તમે એન્ડ્રોઈડ સ્ટુડિયો ચાલુ કરશો ને એટલે આવો સ્ક્રીન આવશે. ઓકે,
Android Studio એમાં create a new project. Okay, now when you create a new project it will ask you for some activities. તો આપણે અત્યારે empty activity અથવા basic activity use કરી શકીએ છીએ. કરેક્ટ, બેઝિક એક્ટિવિટીમાં એક બટન આવશે અને અહીંયા એક ફ્લોટિંગ ઓપ્શન આપશે. કરેક્ટ, બાકી તમને જેવી જોઈતી હોય એવી તમે બેઝિક એક્ટિવિટી અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. ઓકે, આઈ વિલ ક્રિએટ અ એમ્પ્ટી એક્ટિવિટી રાઈટ નાઉ. નેક્સ્ટ, અહીંયા એપ્લિકેશનનું નામ, ફોર એક્ઝામ્પલ આપણે માય એપ એવું નામ આપીએ અત્યારે. હવે અહીંયા જે હું કહેતો હતો ને પેકેજનું નામ આપવાનું, પેકેજના નામમાં જો તમારે આ પ્લે સ્ટોર ઉપર મૂકવાની હોય એપ તો અહીંયા com.example.myepp એવું આવે છે. તો અહીંયા એક્ઝામ્પલની જગ્યાએ you have to take the name of the company for which you are making. Okay, for example NGCCA. Okay, and this location, which language, હવે બે લેંગ્વેજીસ અત્યારે પોપ્યુલર છે, કોટલિન અને જાવા. રાઈટ, we are doing it in the java. હવે અહીંયા મિનિમમ એસડીકે, મિનિમમ એસડીકે એટલે શું? આ જે એપ્લિકેશન છે એ તમે કેટલા લોકો સુધી પહોંચવા માંગો છો. રાઈટ, સી અહીંયા નીચે તમને આપશે your app will run on approximately 99.8% of devices. જેલી બીન્સ સુધીની એપ્લિકેશન 99% લોકો પાસે આવી ગઈ છે. કરેક્ટ, પણ તમે આ જેલી બીન્સની જગ્યાએ ઇફ યુ સિલેક્ટ, આના પછીનું વર્ઝન આમાં ઇન્સ્ટોલ નથી, પણ એના પછીની કોઈ એપ્લિકેશન તમે આમાં સિલેક્ટ કરશો, સપોઝ તમે હમણાં જ એન્ડ્રોઈડ સ્ટુડિયો ડાઉનલોડ કરેલું તો એના પછીના બી વર્ઝન્સ આવશે. કરેક્ટ, તો એ સિલેક્ટ, ફોર એક્ઝામ્પલ નોગટમાં તમે બનાવો છો, કરેક્ટ, તો એની પહેલાના વર્ઝન્સને એને એ આ એપ્લિકેશન યુઝ નહીં કરી શકે. કરેક્ટ, તો આ જે 99.8% છે ને એનો પર્સન્ટેજ ઘટી જશે. બરોબર, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જ્યારે તમે મિનિમમ એસડીકે તમે ક્યાં સુધી સપોર્ટ કરવા માંગો છો. ઓકે, એપ્લિકેશન નેમ શુડ સ્ટાર્ટ વિથ એન અપર કેસ, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ફોર એક્ઝામ્પલ આપણે પાછળની બધી આ જે, હા જો અહીંયા છે, અહીંયા આગળ ફોર એક્ઝામ્પલ હું પાઈ થી ચાલુ કરું છું તો અહીંયા જો તમે પર્સન્ટેજ ઘટી જશે. 39.5% of devices will use this application. Okay, એના પછીના વર્ઝન સિલેક્ટ કરીશ આર તો લેસ દેન 1% of devices. This is worldwide data, huh? This is worldwide data, not for only India or some. So this will help you. For example Oreo select કરીએ તો 53.5% of devices will use your application. So you have to select the minimum SDK version. right, કે આપણે કેટલા લોકો સુધી પહોંચીશું. generally people go for the more number of people can use our application. પણ ઘણી બધી એપ્લિકેશન્સ એવી પણ છે કે જે પ્રીવિયસ વર્ઝન્સ ને સપોર્ટ ન કરતી હોય. if you are using very latest tools which are not supported by these type of operating systems, right, ઓરિયો સપોર્ટ નથી કરતું, એવા ટૂલ્સ તમે યુઝ કરવા માંગો છો અને એવી એપ્લિકેશન્સ બનાવવા માંગો છો, then the number of customers which you are going to reach will be less. Correct, so do that accordingly. For example I will select jelly beans. Okay, now I will select next, finish. Now this is our basic application. તમે જ્યારે એપ્લિકેશન ચાલુ કરશો ને ત્યારે આટલું જ લખેલું આવશે. કરેક્ટ, ઇટ વિલ બી લોડિંગ સમથિંગ. તમારી બધી ફાઇલ્સ એન્ડ ફોલ્ડર્સ ક્રિએટ થશે અને અહીંયા આગળ લિસ્ટ આવી જશે. The main two things are important for us, the XML file and the Java file. These two files are very important. Correct, XML file માં આપણે શું કરીશું? We will be creating our GUI, and in the Java file we will be containing our code.
ઓકે, આ લોડ થાય ત્યાં સુધી આપણે થોડુંક આગળનું જોઈ લઈએ. બરાબર. Now the next tool is spinner. Spinner is a combo box which we already studied, right? હવે સ્પિનર બનાવવા માટે શું કરવાનું? what we require is an array. ઓકે, તો એક string.xml ફાઇલ જે મેં તમને બતાવી એની અંદર શું બનાવવું પડશે? we will have a array. ઓકે, તો આપણે એનું નામ આપીએ છીએ string array, name is equal to country array, and we will have items as countries, and we'll close the string array. Okay, this array will be displayed on our screen. Okay, આ જે સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થશે એ આટલી આઇટમ્સ અહીંયા આગળ ડિસ્પ્લે થશે આ જગ્યા ઉપર. ઓકે, so we want to add this array to our spinner control. So how these will be added? So we will take a spinner control. Okay, a spinner ni અંદર we will have android entries. Android entries is equal to @array / country arrays. But we are using the string array. જે string ની અંદર જ આપણે use કરીશું @string array, but we will use the word @array / country arrays. These country arrays is the name of the string array which we have created in string.xml file. Okay, બાકી બધું એનું જ છે. Okay, Android ID, Android layout match parent, Android height web content, and entries. So this combo box will have these many values in the selection. Okay, હવે જાવા ની અંદર એને યુઝ કેવી રીતે કરીશું? So we will make a private spinner class. Okay, object name is spinner1. અહીંયા spinner લખ્યું છે, it will be spinner1. Okay, spinner1 is equal to typecasted to spinner, find view by id r.id.spinner1. This spinner1 is referring to this id which we have created in the XML file. Okay, and in between there will be a R file which will be combining these two files. This code is in our Java file. This code is in our XML file. Okay, so r.id.spinner1, that will indicate the spinner having the id spinner1. Okay, got it? We are typecasting it to spinner and giving it to our Java object. Okay, Java object is of type class spinner. Okay, now we can use this object to access the Java methods. So spinner1 dot get selected item, અહીંયાથી જે યુઝરે સિલેક્ટ કર્યું, અહીંયા સપોઝ મલેશિયા સિલેક્ટ કર્યું છે, so you will get the value of spinner1 as get selected item. You can is equal to, you can have a string variable and you can get the value of Malaysia into that variable. બરોબર, easy. અહીંયા આપણે ત્રણ વસ્તુ યુઝ કરી, string.xml, આપણી XML ફાઇલ અને જાવા ફાઇલ. ઓકે, આ રન ટાઈમમાં પણ આપણે કરી શકીએ છીએ. The thing which we created at compile time using string.xml, we want that it should be done at runtime. Okay, in the Java file, then we will have to create a Java list. તો જાવામાં લિસ્ટ બનાવેલું છે, and we will add that list to the we will add that list to the spinner control. Okay, okay, so here we will have a spinner 2. We are having the same thing here also, typecasting spinner, find view by id r.id.spinner, the thing which we are having the XML file. Now we are creating a list that you already created in Java. So list type of string having one element string. List is the name of the
string, list string, and new array list of string of one variable. Okay, list dot add, you can add one variables to the list. Now here, when we are using an array, we will have to create a array adapter. Okay, we will have to create a array adapter. આ જો ડિટેલમાં ડિસ્કસ કરીશું. That will be having one string value, એનું નામ પાડ્યું આપણે data adapter is equal to new array adapter of string type, and where we have to add this, so this refers to the context of this Android application, or and android.r.layout. This is the name of the XML file, and we will add the list to this particular spinner. Okay, and we will use data adapter dot set drop down view resource. This is very important. Okay, and we will add that data adapter to our spinner. Okay, આપણું જે spinner 2 છે એની અંદર આપણે આ list add કરવું છે. Okay, so we have to create a list, we have to create an array adapter, and on that array adapter we will use set drop down view resource. Okay, set drop down view resource, and then we can add that data adapter to our spinner. Okay, so spinner will be containing this list of items which we are going to add using our Java code. Okay, એટલે જેમ કે આપણે ટેક્સ્ટ બોક્સ માંથી કોઈ વેલ્યુ લાવી અને એ આપણે સ્પિનર માં ડિસ્પ્લે કરાવી છે, તો you can do that using this code. Okay, અને આ જે ડિટેલમાં આપણે ડિસ્કસ કરીશું, આ શું છે, એરે એડાપ્ટર શું છે, ડેટા એડાપ્ટર શું છે, that is our 4th unit, but this is just a brief introduction how to use these adapters. Okay, બટન આ સૌથી ફેવરેટ વસ્તુ છે બધાની, રાઈટ? maximum time you have to create this button, highest, right? આપણે અહીંયા કરીએ. ચાલો, it is all done. Okay, emulator ચાલુ થયું નહીં થયું. આ આપણી બેઝિક ફાઇલ થઈ ગઈ, activity main dot xml અને activity main dot java. Okay, આપણે આની પર એક ટેક્સ્ટ વ્યૂ તો બનેલું જ છે. we want to create a button. Okay, તો અહીંયાથી તમે ડ્રેગ કરીને પણ આની પર મૂકી શકો છો. you can create a button like this. Okay, હવે એ બટનની અંદર એની પ્રોપર્ટીઝ તમે અહીંયાથી સેટ કરી શકો છો. બટન અંડરસ્કોર 1 you can do like this. Okay, અહીંયાથી પણ તમે ચેન્જ કરી શકો છો, or you can go to your XML file and change the properties of the buttons over here. અહીંયાથી પણ તમે ચેન્જ કરી શકો છો. you can change id, wrap content, text, xy positions, all these things you can create from that. Now here, right, set content view એની જાતે લખાઈને આવી ગયું છે. you can check whether this XML file is correct or not, but rest of the things are written for you. Now what we want to access, is the Java button which we have created. Okay, so what we will do, we will create a final Java button here. What we do is final button has to be imported. You have to press Alt Enter using that button. Okay, you can create this button class. Okay, import, right? You can import, and imports તમને અહીંયા બતાવશે android.widget.button. Okay, just you have to type it, or you can press Alt Enter, you can get the imported thing. Okay, હવે r.id. now you will get the list button 1 which we have created in our XML file. બરાબર, button 1 ક્યાં બનાવ્યું છે? અહીંયા બનાવ્યું છે, Android button. Okay, which we are accessing over here. તો અહીંયા આપણે r.id લખ્યું, button 1 અહીંયા આગળ આવી જશે. Now we have this object button as our Java object. Now when you write button dot
you will get all the methods which are there for Java. Correct? Got it? બટન ક્યાં બનાવ્યું હતું? XML ફાઇલમાં. XML ફાઇલ જાવામાં રીડ કેવી રીતે કરી? સેટ કન્ટેન્ટ વ્યૂ. કરેક્ટ? r.layout.activity main. એક્ટિવિટી મેઇન શું છે? આપણી XML ફાઇલનું નામ છે. કરેક્ટ? ધીસ ઇઝ અવર એક્ટિવિટી main.xml. ક્લિયર? ગોટ ઇટ? સેટ કન્ટેન્ટ વ્યૂ r.layout.xml ફાઇલનું નામ. એટલે નાવ જાવા ફાઇલ એન્ડ your activity and XML file are bind. Now we want to access the button which is created in the XML file. આ XML ફાઇલમાં જે આ બટન 1 બનાવ્યું આપણે એને આપણે જાવામાં એક્સેસ કરવું છે. તો કેવી રીતે કરીશું? find view by id r.id.button1. કરેક્ટ? અહીંયા જ્યારે r.id dot કરશો so you will get all the things which you have created on the XML file, on these XML file. Correct? So you just have to select it. So now you have got an XML file માંથી જે value આવશે that will be in the string format or a number format. Correct? It cannot be assigned to the Java class button. Correct? આ બટન ક્લાસ છે, બટન ક્લાસનો ઓબ્જેક્ટ છે. તો શું થશે? we have to typecast it using the button, then it will be converting into the button object. Clear? Now you can use button dot. Now all the methods of Java are available to you. Got it? પહેલી મેથડ યુઝ કરીએ, set on click listener. બટન ઉપર ક્લિક કરવાથી શું થશે? વ્યૂ ને ઇમ્પોર્ટ કરવું પડશે. ઓકે, નાઉ સી, button is our object. We want that it should have a click listener. ક્લિક લિસનર એટલે શું? બટન ઉપર જ્યારે આપણે ક્લિક કરીએ ત્યારે કશું થવું જોઈએ. કરેક્ટ? યુ વોન્ટ ટુ ડુ સમથિંગ when the button is clicked. So button dot set on click listener, that is the method. આ લખશો એટલે rest of the code will be generated by its own. ઓકે, પણ શું હશે? ન્યૂ વ્યૂ છે એ ક્લાસ છે જાવાનો, રાઈટ? તો એની ઓન ક્લિક લિસનર મેથડ કોલ કરાવશે અને ઓન ક્લિક લિસનર ની અંદર એની ડિફોલ્ટ મેથડ છે ઓન ક્લિક which has a view object as a parameter. કરેક્ટ? એ વ્યૂ ક્યાંથી પાસ કરશે એ આપણે નથી કરતા, but it is a default thing which is passed through the listener. Okay, what we have to do is on click your code goes here. અહીંયા આગળ આપણે આપણો કોડ લખવો પડશે કે after button click what we want to do. Okay, here we can use toast, we can database connection, you can insert into the database, you can call a web server, right? Anything on the button click, whatever events you want to do will be done here. Okay, fine. That is how button works. બટન ની પ્રોપર્ટીઝ કઈ કઈ? એક આઈડી જે હવે આપણને બધાને ખબર પડી ગઈ છે, વિડ્થ હાઇટ એ હવે ખબર પડી ગઈ, સેન્ટર ઇન પેરેન્ટ ટ્રુ એટલે વચ્ચોવચ આવશે, બેકગ્રાઉન્ડ કલર છે, ડ્રોએબલ લેફ્ટ ડ્રોએબલ. હવે આની અંદર તમારે એ બટન છે એની બાજુમાં કોઈ આઇકોન જોઈએ છે તો યુ કેન યુઝ અ, પણ એ જે આઇકોન છે સપોઝ આઈસી લોન્ચર છે એ ડ્રોએબલ ફોલ્ડરમાં હોવું જોઈએ. કરેક્ટ? એટલો મતલબ એવો થાય છે કે આ જે છે ને અહીંયા આગળ ડ્રોએબલ નામનું આ ઓપ્શન છે. કરેક્ટ? આની અંદર વી શુડ હેવ અ ઇમેજ. કરેક્ટ? ફોર એક્ઝામ્પલ અહીંયા રાઈટ ક્લિક કરી અને જ્યારે બી ઇમેજીસ એડ કરો ને તો સીધે સીધી કોપી પેસ્ટ નહીં કરતા. કરેક્ટ? અહીંયા ડ્રોએબલમાં જવાનું, પછી ન્યૂ કરવાનું અને ઇમેજ એસેટ આમાં હશે, હા here image asset, this image asset will be there. Now from here you can select આ જે છે ને પાથ, અહીંયા જઈ અને તમારે ઇમેજ તમારી જે જોઈતી હોય ઇમેજ એ અહીંયાથી સિલેક્ટ કરવાની. બરોબર? ડાયરેક્ટલી કોપી પેસ્ટ નહીં કરતા, નહીતર એ નહીં આવે.
અને એ બધી અલગ અલગ ફોનમાં પછી એ દેખાશે નહીં. કરેક્ટ. યુ કેન હેવ ટેક્સ્ટ ઓલ્સો, યુ કેન હેવ અ ક્લિપ આર્ટ ઓલ્સો. અહીંયાથી સિલેક્ટ કરીને તમે યુઝ કરી શકો છો. દેટ ઇઝ ઓલ્સો ડન. પણ જનરલી બધા ઇમેજીસ યુઝ કરતા હોય છે. તો યુ કેન સિલેક્ટ ધ ઇમેજ ફ્રોમ હિયર. સિલેક્ટ જ્યાં બી ઇમેજ પડી હોય તમારે લઈ લેવાની, અને એ ઇમેજ સિલેક્ટ કરીને અહીંયા ઓકે કરશો એટલે એ ઇમેજ બધા ફોર્મેટની અંદર એ બનાવી દેશે. and then you click on next, and then different folders will be created for you. correct. કે ભાઈ XDPI, XXDPI, HDPI, આ બધામાં અલગ અલગ એ જ ઇમેજના અલગ અલગ. હા, બીજી વસ્તુ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે તમે અહીંયાથી ઇમેજ સિલેક્ટ કરો ને, એ ઇમેજ હાઈ રિઝોલ્યુશન ઇમેજ હોવી જોઈએ. કરેક્ટ. એ જે તમને હાઈએસ્ટ રિઝોલ્યુશનમાં કેવી દેખાય છે એ ઇમેજ તમારે અહીંયા સેટ કરવાની. એટલે બાકીના રિઝોલ્યુશન્સ એ એની જાતે સેટ કરી દેશે. ગોટ ઇટ? ક્લિયર? અચ્છા, યસ સર. આ આઇકોન્સ છે. પછી આ અલગ અલગ તમારે બેનર્સ, આઇકોન્સ જે બી જોતું હોય એ તમે અહીંયાથી સેટ કરી શકો છો. લોન્ચર આઇકોન્સ, કરેક્ટ. ઓલ ધીસ થિંગ્સ યુ કેન સિલેક્ટ ફ્રોમ હિયર. ટીવી ચાલુ થાય તો ટીવી ઉપર બેનર કેવું આવવું જોઈએ. પણ ઓલ ધીસ એસેટ્સ યુ હેવ ટુ સિલેક્ટ ઇટ ફ્રોમ હિયર. બેકગ્રાઉન્ડ લેયર્સ કોઈ તમને જોઈએ છે તો બેકગ્રાઉન્ડ લેયર્સમાં ઇમેજ જોઈએ છે તો યુ કેન સિલેક્ટ ફ્રોમ હિયર, રાઈટ. અને એ ઇમેજ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાની. ઘણા લોકો શું કરે છે, કોપી પેસ્ટ કરે. અહીંયા આગળ જઈને રાઈટ ક્લિક કરીને પેસ્ટ કરશો ને તો પણ ઇમેજ આવી જશે. પણ એ કોના માટે આવશે? દેટ વિલ બી ફોર અ સિંગલ એન્ડ્રોઈડ ફોન. તમે જે અહીંયા ઇમ્યુલેટરમાં દેખાશે એ પ્રોપર દેખાશે, પણ બીજા ફોનમાં રન કરશો ને તો એ ક્યાંક નાની અમથી દેખાશે. બરોબર, સમજ પડી? એટલે એન્ડ્રોઈડ સ્ટુડિયો શું કરે છે કે તમારી ઇમેજને જ્યારે ડ્રોએબલ અસેટ તરીકે નાખો છો ને ત્યારે શું કરશે, એ બધા વર્ઝન માટેની એના ફોર્મેટ પ્રમાણેની એ ઇમેજીસ સેટ કરી દેશે. તો એ એક બહુ મોટો ઇશ્યુ છે ઇમેજીસનો. કરેક્ટ. તમારા ફોનમાં સરસ દેખાય, પણ તમે તમારા ફ્રેન્ડના ફોનમાં એ જ એપ ઇન્સ્ટોલ કરો ને એટલે આગી પાછી થઈ ગઈ હોય. તો દેટ શુડ નોટ હેપન. કરેક્ટ. સિવાય કે ઇમેજ બહુ નાની હોય અને એટલી જ દેખાડવાની હોય તો વસ્તુ અલગ છે. બાકી મોસ્ટ ઓફ ધ કેસીસ ધ ઇમેજીસ આર યુઝડ ઇન બેકગ્રાઉન્ડ્સ ઓર ઓન બટન્સ, એવી જગ્યાએ જ યુઝ કરતા હોઈએ છીએ. એન્ડ્રોઈડ કોલન હિન્ટ, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે લોકો છે ને લેબલ નહીં લગાડતા. તમે એપ્લિકેશન જુઓ છો ને તો આગળ યુઝર નેમ પછી ટેક્સ્ટ બોક્સ એવું આવતું હતું પહેલા. હવે એવું નહીં આવતું, સીધું ટેક્સ્ટ બોક્સ જ હોય. એની અંદર જ લખેલું હોય યુઝર નેમ. પછી તમે ત્યાં યુઝર નેમ ટાઈપ કરો એટલે પાછળનું પેલું વસ્તુ જતી રહે. કરેક્ટ. તો દેટ ઇઝ કોલ્ડ hint. So Android colon hint, you can type here whatever you want to write here. Okay. બાકી બધી as it is સ્ટાઇલ્સ છે. ઓકે, બોક્સીસ અહીંયાથી આપણે સ્ટોપ કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં કરીશું આ. પણ હવે જાતે જાતે થોડુંક ટ્રાય કરજો આમાં. યુ વિલ બી એબલ ટુ રાઇટ સમ કોડ ફોર ધીસ. બરાબર સર આની પીડીએફ પેલા 2 ચેપ્ટરની હા મોકલાવશો. પીપીટી છે અને બુક છે મારી પાસે, એ બુક મોકલાવીશ. ઓકે, આટલું આવડ્યું બધાને?